વેલકમ બેક ટુ ટેક ગુજરાતી એસબી. દોસ્તો, આજની આ ટ્રીક તમારા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ છે. તમારો મોબાઈલ ગમે ત્યાં તમે મૂક્યો હોય, કોઈ પણ વ્યક્તિ તમારા મોબાઈલને અડે અથવા પેટર્ન લોક ખોલે, કોઈ પણ વસ્તુ કરે તો તમને ખબર નથી હોતી કે તમારા મોબાઈલમાં કોણ અડ્યું છે. તો આજે હું તમને તે ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે તમારો મોબાઈલ ગમે ત્યાં હોય, કોઈ પણ વ્યક્તિ અડે તો તમને નથી ખબર હોતી. જેથી હવે હું તમને જે ટ્રીક બતાવવા જઈ રહ્યો છું, જેની મદદથી તમને ખબર પડી જશે કે તમારો મોબાઈલ કોણ વ્યક્તિ અડ્યા છે. જી હા દોસ્તો, તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, તેના માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, જેમની લિંક મેં ઓલરેડી નીચે આપી દીધી છે. તમે ત્યાંથી ક્લિક કરીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો સૌ પ્રથમ આ બટન છે, તમારે તેના પર ક્લિક કરીને તેને ઇનેબલ કરવાનું છે, એટલે કે લીલું કરવાનું છે. પછી અહીં સેટિંગ ઉપર જવાનું છે. સેટિંગ પર ગયા પછી તે પહેલાં તમારે જે પરમિશન માગે તે પરમિશન આપી દેવાની છે. અને અહીં તમારે સૌ પ્રથમ સક્સેસફુલ અનલોક ઓટોમેટિક મોટરિંગ લખેલું છે, તેના પર ક્લિક કરી દેવાની છે. અહીં ક્લિક કર્યા પછી નીચેનું પણ ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાની છે. અહીં તમારે એક્ટિવ ધીસ ડિવાઇસ એડમિન એપ લખેલું આવશે, તેના પર ક્લિક કરી દેવાની છે. અહીં તમને 4 વાર નેક્સ્ટ કરવું પડશે. તો અહીં નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ. ફરી એકવાર આવશે નેક્સ્ટનું, તો આપણે અહીં ફરી એકવાર નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈએ. તો અહીં ફરી એકવાર પાછું નેક્સ્ટનું આવશે, તો અહીં આપણે ફરી એકવાર અહીં ફરીથી નેક્સ્ટ એક્સેપ્ટ પર ક્લિક કરી દઈશું. એટલે આપણું કામ થઈ ગયું. અહીં ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. બસ આટલું કરવાનું છે. હવે ત્યાર પછીનું જે સેટિંગ છે તે છે ફિલ્ડ ઓટોમેટિક બિફોર ફોટો. જી હા દોસ્તો, તો તમારા મોબાઈલમાં જે પણ પેટર્ન લોક ખોટો નાખે, તો કેટલી વાર ખોટો નાખે ત્યારે તમારા મોબાઈલમાં ફોટો પડી જાય. જી હા દોસ્તો, તો મેં અહીં એક રાખ્યું છે. તમારા મોબાઈલમાં પેટર્ન લોક હોય તો એ કામ કરશે. એથી તમે કોઈ સિક્યુરિટી માટે લોક ન રાખ્યો હોય તો પણ કામ કરશે. જી હા દોસ્તો, તો મેં અહીં સિલેક્ટ કર્યું છે કે મારા મોબાઈલમાં કોઈ એકવાર પેટર્ન લોક ખોટો નાખશે એટલે તેનો ફોટો ઓટોમેટિક કેપ્ચર થઈ જશે. તો અહીં મેં એક રાખ્યું છે. તો હવે બસ આટલું કરવાનું છે. અહીં બહાર નીકળી જવાનું છે. તો દોસ્તો, મારા મોબાઈલમાં હું સ્ક્રીન બંધ કરી દઉં છું. અત્યારે તમે જોઈ શકો સ્ક્રીન બંધ છે. અને અહીં હું જેવી સ્ક્રીન ખોલીશ, લોક ખોલીશ, મેં પેટર્ન નથી રાખ્યું, નથી પાસવર્ડ રાખ્યું. તો અહીં જેવી મેં સ્ક્રીન ખોલીશ ઓટોમેટિક અહીંથી કેપ્ચર થઈ જશે. તમે જોઈ શકો છો ડિવાઇસ અનલોકેડ. ઓટોમેટિક ડિવાઇસનો અહીં ફોટો આવી ગયો, તમે જોઈ શકો છો કંઈક આ રીતે. તો જ્યારે પણ તમારો મોબાઈલ બંધ હોય, કોઈ પણ વ્યક્તિને તમે ગમે ત્યાં મૂક્યો હોય, તો ગમે ત્યાં તમારા મોબાઈલને હટશે, લોક ખોલશે, ઓટોમેટિક તમારો ફોટો પડી જશે. તમે જોઈ શકો છો ફરીથી ફોટો પડી ગયો છે. તમે જોઈ શકો છો કંઈક આ રીતે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આ ટ્રીક કાફી પસંદ આવી હોય ને, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.